બરાબર બોલ ચાલતું હોય ને કોઈ ને કોઈ તો નીકળે, દરેક ગામમાં વેચાનાર હોય, વચિન દેવ ધ્યાન રાખો નીકળે બધે માને છે કે એક પછી બે, બે પછી ત્રણ, ત્રણ ચાર, પાંચ, છ, સાત, આઠ, ના એવું નહીં, આઠ એક સાથે થાય તો પહેલા થી આટલું, પાછળ થી આટલું, વચ્ચે થી આટલું, કોને ખબર? જો તારી ગણતરી ખોટી, ભગવાન અને દેવતાઓની ગણતરી અલગ હોય છે, તું બચીને લઈ જાય કેવું છે કે હા કે શું કરું, કોઈને છોડાય નહીં. કૃષ્ણ બિચારાને વધ નથી કરવા, તો જેને કાન, જો કાન કોના કાચા હોય, મોટા માણસના કાન હંમેશા કાચા હોય, અને કીધું ને બચાવવાની જરૂર છે ને, કાનને બચાવવાની જરૂર પડે, એના રાજ્ય લીલા ચાલુ કરી નાખી. એટલે આજે પણ નારાજ્ય અત્યારે પ્રગટ બિરાજમાન છે, આપણે માનવા એ લીલા ચાલુ છે, સાત બાળકોના વધ કર્યા. અહીંયા જોયું શ્રી મહાપ્રભુની આજ્ઞાથી એમણે પણ લગ્ન કર્યા. આકાશવાણીને પ્રગટ માનીને આપણે લગ્ન કર્યા છે. બીજી વખત પૃથ્વી પરિક્રમા કરતા કરતા વિઠ્ઠોબા પંઢરપુર પધારીને પંઢરપુરમાં વિઠ્ઠલરાજે કીધું કે હે વલ્લભ, આમ એક પુત્રથી નહીં, હું તમારા દ્વિતીય પુત્ર તરીકે પ્રગટ થવાનો છું. અને વલ્લભ, હું વિઠ્ઠલનાથ છું, વિઠ્ઠોબા છું, અને મારી પત્ની રુક્ષ્મણી છે, રુક્ષ્મણી સાથે હું રહું છું. તમે પણ દ્વિતીય પુત્રને જન્મ આપો અને એ સ્વરૂપે હું પ્રગટ થઈશ, અને મારું લગ્ન પણ રુક્ષ્મણી સાથે થશે, અને હું આપના પુત્ર તરીકે અને આપના પરમાત્મા ઠાકોર તરીકે પણ પ્રગટ થવાનો છું. એમ શ્રી વલ્લભે પણ એ જ વિઠ્ઠોબાની આજ્ઞા માની દ્વિતીય પુત્રને પ્રગટ કરવાનું મનમાં સંકલ્પ કરે. પ્રભુના પ્રગટ થવાનું અલૌકિક વાતાવરણ સર્જાઈ રહ્યું છે. જયારે જયારે પ્રભુ પ્રગટ થવાને લીલાનું વર્ણન શ્રવણ કરવું તો દેખાય, પ્રભુ આખું વાતાવરણને અલૌકિક બનાવી દે છે. અને પ્રભુના પધારવાનો સમય ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા શ્રાવણમાં, એ બધે જ વર્ષા કરતા કરતા, અંધારામાં અજવાળું કરતા કરતા, વીજળીના ચમકારા કરતા કરતા, અને પ્રકાશ કરતા કરતા પધારે છે. ને કુશાળજીને પધારવાનો સમય થયો માગસરમાં. અને માગસર એટલે શું? શ્રી વલ્લભની વાણી થી કહું, શ્રી રમણાજી પૂછ્યું મહાપ્રભુજીને કે આપે જે પ્રચાર કર્યો છે એનો આગળ કાર્ય કોણ કરશે? ત્યારે શ્રી વલ્લભે આજ્ઞા કરી કે ગોસાઈજી પ્રગટ થશે ને માર્ગને સર કરશે, માર્ગને સંભાળશે અને પુષ્ટિકાનો વિકાસ કરશે. અને માર્ગને સર કરવાનું કાર્ય શ્રી ગોસાઈજી માગસર મહિનામાં પ્રગટ થઈને કર્યું. ગોસાઈ જી પરમ દયાળ કી જય. શ્યામ સુંદર શ્રી અમને મહારાજ કી જય. શ્રી ગિરિરાજ ધરણે કી જય. કષ્ટ કનૈયા લાલ કી જય. રાસ બિહારી લાલ કી જય. નમો ભગવતે તસ્મૈ શ્રી કૃષ્ણાય તદ્વત કર્મણે રૂપનામ વિભેદેન જગત કલિતિ યો યથા. પ્રાકૃત ધર્માનાશ્રયમ પ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ
निगम प्रतिपाद्यम यत्तच्छुद्धं सांकटस्थौमि। रघुनंद कुमारों में स्वामी मुश्य भानुजा कृतार्थोऽहं कृतार्थोऽहं नम संशया। प्रभु चरण श्री विठलेश प्रभु श्री गोसाई जी महाराज ना पंच शताब्दी अलौकिक दिव्य प्राकट्य महोत्सव प्रसंगे अपना दिव्य गुणानुवाद गुणगान गाथा अलौकिक भूमि भाग्यम चलो अपने दिव्य प्राकट्य नाम मंगल महोत्सव प्रसंगे उपस्थित चिरायुष्मान अनुग्रह बाबा श्री बाबूजी गुणगान प्रिय सर्वे संगीत कलाकार वृंद उपस्थित जेने ऊपर श्री गोसाई जी प्रभु चरण ने अनेक कृपा नो वरसाद थयो होय एवा हमारा प्रिय मनोरथ परिवार श्री अश्विन भाई गांधी जेमनी ऊपर श्री गोसाई जी ने अद्भुत कृपा छे अपना पिता ना खूब आशीर्वाद छे अने बदला अपनो साथ जेने सदाय होय એવા મંગલ કાર્યના મનોરથી બની શકે। ઉપસ્થિત સર્વે સગાવાલા સ્નેહી પરિવાર અને પ્રભુના પ્રિય અને કૃપાપાત્ર સર્વે ખંભાત ગામના ભાવિક વૈષ્ણવજનો अति मंगल महोत्सव के जेना द्वारा श्रवण करवाना माध्यम थी श्री गोसाई जी प्रभु चरण अपना हृदय में बिराजी रहा है। अने शास्त्र कहे छे के जोईए केटलू पण हृदय सुधी पहुंचता बहु समय लागी जाय। શાસ્ત્ર કહે છે કે બોલીએ કેટલું પણ બોલનારું હૃદયમાં ધારણ કરવું મુશ્કેલ થઈ જાય તો કહેવાય છે કે શ્રવણ કરવાના માધ્યમથી હૃદયમાં પ્રભુનું સ્વરૂપ સ્થિર થઈ જાય છે અને એવી લીલા શ્રવણ લીલા આપણે કરી રહ્યા છીએ। શ્રીમદ ભાગવતજીમાં આવે છે કે જો રક્ષણ કરવું હોય તો શેનું કરવું તો કહેવાય કાનનું કરવું। આખા દેહમાં કોઈ સેન્સિટિવ તત્વ હોય તો કયું હોય કાન એમ કે જેવું આપણે સાંભળીએ ને એવા થઈ જઈએ છીએ। રક્ષણ કોનું કરવું પડે કે કાનનું નાકમાં કંઈક સુગંધ આવી જાય વાસ આવી જાય તો ક્ષણભરમાં જતી રહે કે ખોટું દેખાઈ જાય તો આંખો બંધ કરો જતું રહે કે ખોટું બોલાઈ જાય ને મોઢું બંધ કરો તો બોલવાનું બંધ થઈ જાય પણ કાન ક્યારે બંધ થતા નથી। અને કહેવાય છે કાન હંમેશા પાકા નથી હોતા કાચા હોય છે। બધી વસ્તુને આપણે પકાવી દઈએ છીએ પણ કાનને ખેરે પકાવતા નથી અને કાચા રાખીએ છીએ। એક બેન મારી પાસે આવે ને મને કહેતું કે મારા શું એવી કઈ કૃપા કર કે બધું યાદ રહી જાય બહુ કૃપા છે બોલો શું યાદ કરી રહ્યો તું સત્સંગમાં જવું કથા સાંભળું કેટલા કીર્તનો કરું રોજ ધોળ સાંભળું તો ધોળ ભૂલી જાઉં છું એવું છે એક વાત કહું તમને યાદ શું શું રહે છે કે વર્ષો પહેલા કોઈ મને ખરાબ બોલી ગયું હોય ને હજી મને યાદ છે તો ગઈકાલે તમારી હોવે તમારે વખાણ કર્યા કે ના એ યાદ નથી રહેતા
સારું સારું ભૂલી દેવાય છે ને ખરાબ ખરાબ યાદ રહી જાય છે. કોણ સેન્સિટિવ છે? આ કાન સેન્સિટિવ છે. સારું યાદ રાખીએ તો ભૂલી જવાય, સારું યાદ જ ના રહે, ખરાબ હોય ને બસ. કે મારા ઘરે આવતા નથી, શું આવે? કઈ વખતે આવે? તમે ચાય પૂછી? દસ વાર જમાડ્યું એ ભૂલી ગયા, પણ એક વાર ચા ન પૂછે ને યાદ રહી ગઈ. પણ સાચી વાત ખોટી વાત છે કોને? સ્વભાવ થઈ જાય છે, કારણ એવા થઈ જાય કે જેટલું પણ સારું સારું હોય ભૂલી જવાનું ને ખરાબ ખરાબ યાદ રાખવાનું. એ કાન નો સ્વભાવ કેવો છે? સારું સારું સીધા બીજા કાન થી બાયપાસ થઈ જાય અને ખરાબ ખરાબ છે અંદર રહી જાય, અને એટલે જ એનાથી દોષ દ્રષ્ટિ ઉભી થઈ જાય છે. અને ભગવદ્ ગુણગાન 7 દિવસ શ્રવણ કરીએ તો ભગવદ રસ પ્રભુ શ્રી ગુસાણીજી પ્રભુચરણ શ્રી વિઠ્ઠલનાથ સાક્ષાત પ્રભુના ગુણગાન શ્રવણ કરીએ અને માનો આ કાનમાં થી પહોંચેલો જેટલું પણ ખરાબ તત્વો છે ને એ બધું જ અને ધોઈ નાખવાનો સમય આપણને મળ્યો છે. એ ખરાબ બધું વિસ્મૃત થઈ જાય અને ભગવદ ચરિત્ર હૃદયમાં દ્રવીભૂત થાય. મારા વિષ્ણુજનો, આ મંગલ મહોત્સવનું ફલશ્રુતિ એ જ છે. કોણ વૈષ્ણવ કેટલા વૈષ્ણવ લાભ લે છે તે મહત્વ નથી, કારણ કે અહીંયા ગામમાં ભુસાજીના કેટલા વૈષ્ણવ છે? 7 વૈષ્ણવ. ભુસાજી પધારેલી કૃપા કેટલા પણ કરી કે 7 પણ કરી, અને મારો એ જ સંકલ્પ છે કે અહીંયા બેઠેલા આટલા બધા વૈષ્ણવ માંથી મને ખાલી 7 વૈષ્ણવ મળે કે જે ગુસાણીજીના સમયમાં 7 હતા, એવા 7 જો અત્યારે તૈયાર થઈ જાય તો પુષ્ટિ માર્ગની વલ્લભ રચ્યા કરે કે લહેરાઈ જાય. આપણે ખાલી 7 તૈયાર કરવા છે. 7મા દિવસે મારી પાસે 7 જણા આવજો કે અમે તૈયાર છીએ, બસ સમજો કથા ફલીભૂત થઈ ગઈ. એ સમયના જે ગુસાણીજીના કૃપાને પાત્ર એવા, કૃપા પાત્ર એટલે કૃપાને ધારણ કરનાર, એને પચાવી જનારા, એ સ્વરૂપને હૃદયમાં ધારણ કરીને કોઈ પણ પ્રકારનો દોષ ને જોતા માત્ર કરુણામય પ્રભુને પ્રેમ કરનારા એવા વૈષ્ણવ તૈયાર થઈ જાય. એ જ સંકલ્પ સાથે આ મંગલ મહોત્સવ દ્વિતીય દિવસ કષ્ટ વિક્લેશ ગુણગાનનું અમે પ્રારંભ કરીએ છીએ. શ્રી ગુસાણીજી પ્રભુચરણ દલોકી દેવ સ્વરૂપ, અને એવું જ સ્વરૂપ સાક્ષાત પ્રગટ શ્રી કૃષ્ણ, અને બંનેમાં કેવો પ્રેમ. જો આ સંસારમાં ઘણા લોકો કેટલા બધા પ્રેમની મૂર્તિ જોઈ છે, રાધા કૃષ્ણ, રોમિયો જુલિયટ, લૈલા મજનુ, એ રાજા કેટલા પ્રેમીઓના નામ આપણને યાદ છે. પણ સૌથી અનહદ જેને પ્રેમ હોય ને એવા શ્રી ગુસાણીજી અને શ્રીનાથજી, જે ક્ષણ એકબીજા વગર રહી શકતા ન હતા, જો એવો પ્રેમ અલૌકિક પ્રેમ જો હોય તો શ્રી ગુસાણીજી અને શ્રીનાથજીનો છે. કે જે અનહદ પ્રેમનું અલૌકિક પ્રેમનું સ્વરૂપ દર્શન કરાવે છે. કેવો પ્રેમ! માત્ર ને માત્ર પરસ્પર પ્રીતિ. શ્રી ગુસાણીજી જેટલી બધા જે ગોવર્ધન પધારે તો શ્રીનાથજી ઉપર ધાબા પર ચડીને ગુસાણીજી દર્શન કરે, હે મેરે ગુસાણીજી કબ આવોગે? ગુસાણીજી કહે, હે શ્રીજી બાબા, આજ જાકે નવમી પ્યાજી કો મિલકે કલ મેં આપકે પાસ આ જાઉંગા, આપકે બિના મુકો ભી એક પલ નહીં ચલે. આવું અનહદ પ્રેમનું પ્રગટ સ્વરૂપ એ શ્રી ગુસાણીજી ને શ્રીનાથજી છે. પરસ્પર અદ્ભુત અલૌકિક સ્નેહનું પ્રગટ સ્વરૂપ દેખાય એ શ્રી ગુસાણીજી અને શ્રીનાથજીનું છે. એટલે જ ગોવિંદ સ્વામી ગાય છે, એસી પ્રીતિ કહું ના દેખી, આવી પ્રીતિ ક્યાંય જોઈ નથી. આ દુનિયામાં પ્રીતિ તો ઘણી જોઈ, પણ પ્રેમની વ્યાખ્યાને પ્રગટ અનુભૂત કરાવે એવા શ્રી ગુસાણીજી અને શ્રીનાથજીની પ્રીતિ ક્યાંય નથી જોઈ. એક યશોમતી નંદન અને એક વલ્લભ નંદન, અને બલ્લે નંદનનો પ્રેમ ક્યારે ભૂલાવી ને દેવું.
શિવસાઈજી શિવરાજને ઠેર કરે અને એટલો આનંદ આવે કે હૃદયમાં ઓર ન સમાય, આનંદ સમાય નહીં. શિવરાજીની સેવામાં કોઈ પણ વસ્તુની કમી થઈ જાય તો એક જ નામ શિવજીના મુખમાં આવે, શિવરાજી જલ્દી આવો. મુખિયાજી પેંડો ના બિછાવે અને શયન કરાવે અને શિવરાજને સિંહાસન પરથી સયા મંદિરમાં કેવી રીતે પધારવું. શિવજી કે ગુમ પડે, હે ગુસાજી જલ્દી આવો, તુમ બિન મેરે સહન કેસે હું. અને ગુસાજી ધોઈ ધોળી ને પધારે, પેંડો બિછાવે અને શિવરાજને કહે કે હે મેરે પ્રીતમ, આ પ્રિન્સુ પહોળો. શીતકાળના દિવસ થયા અને શિવરાજને ઠંડી ચડી ગઈ, એટલી ઠંડી લાગે કે ઠંડી દૂર ન થાય. મુખિયાજી કહે કે એક નહીં